હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ કુક વિથ નીલમમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી સક્કરિયાની ટિક્કી, જે બહારથી એકદમ ક્રિસ્પી બનશે। તેની સાથે ચટપટી ચટણીની રેસીપી શેર કરીશ। ઓછા તેલમાં બનતી આ રેસીપી તૈયાર થઈ જશે। સ્વાદમાં સુપર ટેસ્ટી એવી આ ટિક્કી બનીને રેડી થશે। જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે। સક્કરિયાની ટિક્કી બનાવવા મેં અહીં સક્કરિયાને બરાબર ધોઈને સાફ કરી લીધા છે। સ્ટીમરમાં 2 થી 3 ગ્લાસ પાણી ઉકળવા મૂકી દીધું છે। તેમાં ઢાંકણ મૂકીને આપણે સક્કરિયા બાફવા મૂકી દઈશું। સક્કરિયાને બફાતા 15 થી 20 મિનિટ લાગશે અને ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે। હવે આપણે ચેક કરી લઈએ કે આપણા સક્કરિયા બફાઈ ગયા છે। જ્યાં સુધી સક્કરિયા ઠંડા પડે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ। ચટણી બનાવવા મેં અહીં 50 ગ્રામ જેટલા તાજા ધાણા લીધા છે। તેને ધોઈને સાફ કરી લીધા છે। તેમાં 5 થી 6 ટુકડા મરચાંના એડ કરી લેવાના। 15 જેટલા ટુકડા લીલા નાળિયેરના એડ કરી લેવાના। તમે સૂકું નાળિયેર પણ લઈ શકો। અને 4-5 ટુકડા આદુના એડ કરી લઈશું। અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી દહીં એડ કરી લેવાનું અને થોડું પાણી એડ કરીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું। બસ, તો આપણી ચટણી રેડી છે। આ ચટણી એકદમ સરસ ટેસ્ટી બને છે। તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। તમે દહીંના બદલે અહીં લીંબુ પણ એડ કરી શકો અને તમારે ખાંડ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો। હવે સક્કરિયા ઠંડા પડી ગયા છે। તેની છાલ ઉતારી લઈએ। તેનો ઉપરનો અને નીચેનો પાર્ટ આ રીતે આપણે કાઢી લેવાનો અને પછી સક્કરિયાની છાલ ઉતારી લેવાની। હવે આપણે સક્કરિયાને છીણીથી ગ્રેટ કરી લઈશું। તમે સક્કરિયાને મેશરથી પણ મેશ કરી શકો છો। બસ, હવે રેડી છે આપણા સક્કરિયા। એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું। તેમાં મેં 50 ગ્રામ સિંગોડાનો લોટ એડ કર્યો છે। તમે તપકીરનો લોટ એડ કરી શકો અથવા તો રાજગરાનો લોટ પણ એડ કરી શકો। તેમાં અડધી ચમચી મરી પાવડર એડ કરવાનો, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ, શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું। અને 3 ચમચી શેકેલા સિંગનો ભૂક્કો એડ કરવાનો, 1 ચમચી તલ એડ કરવાના, થોડા લીલા ધાણા એડ કરવાના અને બધું મિક્સ કરી લઈશું। તમે અહીંયા લીંબુનો રસ પણ એડ કરી શકો। બધું બરાબર મિક્સ કરીને એક લોટ જેવું બાંધી લેવાનું। હવે આ રીતે હાથમાં તેલ લગાડી દેવાનું અને એની ટિક્કી વાળી લેવાની। ટિક્કીને સરસ ગોળ શેપ આપી દેવાનો। બસ, આ રીતના આપણે બધી ટિક્કી રેડી કરવાની અને ઉપર ગાર્નિશિંગ માટે થોડાક તલ મૂકી દઈશું અને તલને આ રીતના થોડા પ્રેસ કરી લેવાના। બસ, તો રેડી છે આપણી આ ટિક્કી। હવે એક પેનમાં મેં 1 કપ જેટલું તેલ લીધું છે। તેમાં આપણે ટિક્કીને સેલો ફ્રાય કરી લઈશું।
તમે ટિક્કીને ડીપ ફ્રાય કરવી હોય તો પણ કરી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીને સેલો ફ્રાય કરવાની. 5 મિનિટ જેવું થશે પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની. બીજી બાજુમાં પણ ટિક્કીને ચડતા 5 મિનિટ જેવું લાગે. આ રીતના એને ચેક કરી લેવાની. બસ તો હવે રેડી છે આપણી ટિક્કી. એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા બધી ટિક્કી રેડી છે અને તમે જોઈ શકો છો કે આપણી ટિક્કી અંદરથી પણ એકદમ સરસ થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.